તો આજે આપણે બીજા રવિવારના પ્રસંગે અહીંયા ફરીથી મળી રહ્યા છીએ. જીવનની અંદર હંમેશા ઉતાર અને ચઢાવ ચાલુ હોય છે. સંભળાય છે બધાને? બરાબર છે. ઓકે, તો જીવનની અંદર આપણા ઘણા બધા ઉતાર અને ચઢાવ ચાલુ હોય છે, અને આ ઉતાર અને ચઢાવમાંથી કોઈ બચી ન શકે. પછી તમે કેમ ના હો, પછી હું કેમ ના હો, અને પછી એ ભગવાન શ્રી કૃષ્ણ કેમ ના હોય. એટલે કે આ તો એક સહજ પ્રક્રિયા છે, નેચરલ પ્રોસેસ છે, અને એ નેચરલ પ્રોસેસ થવાની છે. હું એટલે કહી રહ્યો છું કે એક મનુષ્ય તરીકે મોટા ભાગના આપણા લોકોની એક્સપેક્ટેશન એવી હોય છે કે ન થાય. ન થાય એટલે શું ખબર છે? ચઢાવ આવે પણ ઉતાર ન આવે. ભાઈ, નિયમ જ છે કે જો તમારો ચઢાવ હશે તો ઉતાર આવવાનો છે. યુ કાન્ટ સ્ટોપ ઇટ. આજે પણ ઘણા સાધકો આવતા હોય, એ લોકો કહે કે બસ અમે લોકો બહુ સુખી છીએ, અને બસ આવું સુખ આખી જિંદગી જળવાય. પછી શરીરનું સુખ હોય, મનનું સુખ હોય, પૈસાનું સુખ હોય, કુટુંબનું સુખ હોય, કે ગમે તે સુખ હોય, એનો અર્થ એ થયો કે આપણે એવું ઈચ્છીએ છીએ કે જે છે એને પકડી રાખવું છે, એમાં કોઈ ફેરફાર નથી જોઈતા. એ ઘટવું ના જોઈએ, કદાચ વધે તો બહુ વાંધા જેવો નથી, પણ ઘટવું તો ન જ જોઈએ. અને આ જીવનની ટેન્ડન્સી જ નથી, આ જીવનની પ્રક્રિયા જ નથી. જીવનની અંદર દુઃખનો અનુભવ જ અહીંયાથી થાય છે કે આપણે આ આશા રાખીએ છીએ, અને એ આશાના પ્રમાણે જ્યારે થઈ રહ્યું નથી હોતું ત્યારે આપણને દુઃખનો અનુભવ થાય છે. તો શું બદલાવવું જોઈએ, શું ચેન્જ થવું જોઈએ, આપણે આપણી જાતને પૂછવું પડશે કે શું ચેન્જ થવું જોઈએ. માની લો કે અત્યારે તમારે ત્યાં કંઈક ગરમી બહુ છે, ને એવું સાંભળ્યું છે કે 45 ડિગ્રી જેવી છે કે નહીં, તમારા મોઢા પર લાગતું નથી હા? આશ્રમમાં લાગે હશે, હું માનું છું 45 ડિગ્રી જેવી ગરમી હશે, અને તમારે ગરમી ન જતી, તમારે અહીંથી ઠંડી ન જતી. અહીંયા તમે કોઈને બી પૂછો ને કેનેડામાં કે કેવું છે, તો કે અરે હજી ગરમી નથી આવી, આ ઠંડી તો જતી જ નથી. આપણે ઇન્ડિયાવાળા કોઈને પૂછે તો એ કે આ ગરમી જતી નથી. એટલે કે મેં શું કીધું, બંનેના વિરોધ છે. અહીંયાના લોકોને વિરોધ છે અને ત્યાંના લોકોને વિરોધ છે. ત્યાંના લોકોનો વિરોધ છે ગરમીનો, અને અહીંયાના લોકોનો વિરોધ છે ઠંડીનો, પણ વિરોધ તો છે. કન્ક્લુઝન ઇઝ કે વિરોધ કરવો એ આપણો મૂળભૂત સ્વભાવ છે. તમારા જીવનમાં જે પણ પરિસ્થિતિ ઉત્પન્ન થઈ હોય એ પરિસ્થિતિની અંદર વિરોધ ક્યાં કરવો એ આપણે શોધી નાખીએ છીએ, અને પછી એ વિરોધ કરવાથી તમે પોતાની જાતને દુઃખી કરો છો, આ વિરોધ કરવાથી તમે બીજાની જાતને દુઃખી કરો છો, અને છેલ્લે ઇન ટોટલ તમારો અને બીજાનો બંનેનો સમય
આ દુનિયાની અંદર આવ્યા પછી બગાડી રહ્યા છો. કેમ કે જ્યારે તમે વિરોધ કરો છો ને, વિરોધ એ પણ ગમતી પ્રક્રિયા છે, ભલે આપણે માનીએ કે ન માનીએ, પણ વિરોધ કરો ને તો મનને ગમે બહુ. કોઈની માની લો કે કોઈ નિંદા થતી હોય ને તો માણસ નેચરલી સાંભળે. અને એનું સારામાં સારું જો એક્ઝામ્પલ હોય તો ન્યૂઝપેપર. તમે ન્યૂઝપેપર જુઓ ને તો મોટા ભાગની ઇન્ફોર્મેશન કેવી હોય છે? નેગેટિવ. કોઈક ને કોઈક વિશે આણે આવું કર્યું ને, ઓલે આવું કર્યું ને, આણે આમ ના કર્યું ને, આવું કરવું જોઈએ. અને એવા કેટલાય વિરોધો અંદર લખેલા હોય અને આપણે આખે આખું એકી એક ન્યૂઝ વાંચી નાખીએ. ટૂંકમાં મારી કહેવાની વાત એટલી જ છે કે આપણે નક્કી કરવાનું છે કે જીવનની અંદર દુઃખ કઈ જગ્યાએ ઉત્પન્ન થઈ રહ્યું છે, અને જો થઈ રહ્યું છે તો એને થવા દેવું કે નહીં થવા દેવું ટોટલી આપણી ઉપર આધાર રાખે છે. 100% મેં જે વિડીયો મોકલ્યો છે ને એની અંદર એક સરસ મજાનો શબ્દ આપ્યો છે, એના વિશે બહુ ચર્ચા નહીં કરું પણ એકદમ બેઝિક વાત કરી લઈએ. એની અંદર એક વાત કરવામાં આવી છે કે માણસ જ્યારે એક્ટિંગ કરે ને, કલાકારો નથી બધા એક્ટિંગ કરતા, તો એ લોકોને શીખવાડવામાં આવે છે. શું શીખવાડવામાં આવે છે? કે દેર ઇઝ અ વન મેથડ વિચ ઇઝ કોલ ઇમ્પ્રુવાઇઝિંગ એક્ટિવ. ઇમ્પ્રુવાઇઝિંગ એટલે એક્ટિંગ એટલે કે તમારી સ્ક્રિપ્ટ ચાલી રહી છે, તમારું નાટક ચાલી રહ્યું છે અને એ નાટકની વચ્ચે કંઈક ગોટાળો થઈ ગયો, કંઈક ઊંધું સીધું થઈ ગયું. અને ઊંધું સીધું થઈ ગયું ત્યારે શું, તમે સીધું સીધું જતું હોય ત્યારે તો શું છે કે બધા સરસ મજાની એક્ટિંગ કરી શકે, પણ જ્યારે ઊંધું સીધું થઈ ગયું ત્યારે શું, તો એ મેથડની અંદર શું ઓલા વ્યક્તિએ કરવાનું હોય છે? એ વ્યક્તિએ એક જ એનો એપ્રોચ, શું એપ્રોચ, એને બાય હાર્ટ શીખવાડી દેવામાં આવે, એને એના મૂળ સ્વભાવ સુધી આ પ્રક્રિયા ઉતારી દેવામાં આવે કે જ્યારે કોઈ પણ પ્રકારની સ્ક્રિપ્ટ ચેન્જ સડન સ્ક્રિપ્ટ ચેન્જ થાય એમાં તમારું એઝ અ કલાકાર, એઝ અ એક્ટર, તમારું રિએક્શન કેવું હોવું જોઈએ? તમારું રિએક્શન હકારમાં હોવું જોઈએ. હકાર એટલે કે સારું અથવા તો પોઝિટિવ હોવું જોઈએ. માની લો કે એક નાનું ઉદાહરણ તમને આપું કે કોઈ વ્યક્તિ તમને આવીને પૂછે કે તમારા તો ત્રણ હાથ છે, બધાને બે હોય, તો કોક આવીને કે કે તમારા ત્રણ હાથ છે. એની પેપર મને એક સ્ટોરી યાદ આવી કે હું આ પહેલા એની વાત કરી લઉં. એક વખત એક જેનેટિકલી મોડિફાઈડ ફોર્મ હોય ને એવી કંપની હતી, અને એ લોકોએ નક્કી કર્યું કે જે ચિકન એટલે મરઘા બનાવવાના, તો મરઘા બનાવવામાં આપણી એનર્જી બહુ વેસ્ટ થઈ જાય છે. વધારે બનાવો તમે તો એનર્જી બહુ વેસ્ટ થાય, તો તમે શું કરો, એમનું વજન વધારી દો, મરઘાનું વજન વધારો, જીનેટિકલી કોડ મોડિફાઈ કરો. અને એ મોડિફાઈ કરો ને એટલે મરઘાનું વજન વધી જાય, અને જો મરઘાનું વજન વધી જાય તો ફાયદો શું થાય કે પહેલાં તમે એક મરઘું મારો ને તો તમે ત્રણ કસ્ટમરને ખવડાવી શકો, પણ જો તમારું જેનેટિકલી મોડિફાઈડ મરઘું હોય તો શું થાય, તો તમે એક મરઘું મારો ને તો હેવી હોય ને એટલે 6 જણાને ખવડાવી શકો. એટલે પછી એ લોકોએ શોધખોળ કરી, અને શોધખોળ કરી આપણે ખબર પડી કે એનું વજન તો તમે વધારી શકશો, જેનેટિકલી એને મોડિફાઈ કરી શકશો, પણ હવે ક્વેશ્ચન એ આવે છે કે મોડિફાઈ કર્યા પછી એનું બેલેન્સ નથી રહેતું, મરઘું ચાલી નથી શકતું બરાબર, એટલે એનું ગ્રોથ બરાબર નહીં થાય. તો પછી એ લોકોએ હજી એની અંદર જેનેટિકલ મોડિફિકેશન કર્યું, અને એ લોકોએ શું નક્કી કર્યું કે તો પછી મરઘાને 2ની જગ્યાએ 4 પગ ઉગાડો. એટલે ફરીથી એમણે નવો કોડ બનાવ્યો અને તમારા જેનેટિક્સની, મરઘાના જેનેટિક્સની અંદર એ કોડ નાખી દીધો. જેવો એ મરઘાના જેનેટિક્સની અંદર કોડ નાખ્યો એટલે જે નવા મરઘા ઉત્પન્ન થયા ને એને 4 પગ, એટલે હવે એ બેલેન્સ રાખી શકતા હતા અને બહુ સરસ રીતે ચાલે અને બહુ સ્પીડમાં ચાલે. એટલે એક ભાઈ તો ખુશ થઈ ગયા કે ઓલા મરઘાના માલિક જે હતા એને કે આ તો બહુ સારું કહેવાય.
કે તમારું મરઘું આટલું બધું વેઇટ વાળું હોય તો તમારી મહેનત કેટલી ઘટી જાય. તો મરઘાનો માલિક કે તમારી વાત બહુ સાચી, પણ કે આ લોકોએ બધું મોડિફાઈ બધું કરી લીધું, ખાલી એક જ વસ્તુની ભૂલ કરી નાખી. તો એટલે કે શું ભૂલ કરી? તો કે આ મરઘું આ લોકોએ હેવી કરી નાખ્યું, એને ચાર પગ આપી દીધા. પણ એ ચાર પગ આપવાથી તમે જે કહો છો ને કે એક જ મરઘું તમે આપો ને છ કસ્ટમરને તમે આપી શકો મરઘું, એની જગ્યાએ હવે થયું છે એવું કે હવે એકેને અપાતું નથી. લખે પણ આ તો વધારે સારું કહેવાય ને, છ કસ્ટમરને તમે આપી શકો એની જગ્યાએ તમે એકને નથી આપી શકતા, કેમ શું થઈ રહ્યું છે? તો કે એના ચાર પગ છે ને એને પકડવા જઈને તો એવું ભાગે કે મારા હાથમાં જ ન આવે. દોડમ દોડ દોડમ દોડ જતું હોય, તમે ગમે તેટલી તાકાત લગાવો એટલું ચપળ થઈ ગયું છે, એટલું તાકાતવાળું થઈ ગયું છે કે તમે એને પકડો તો એને મારો ને. એટલે અમારો આખો પ્રોજેક્ટ ફેલ થઈ રહ્યો છે. ટૂંકમાં કહેવાની વાત એટલે કે કોઈ તમને એમ કહે કે ભાઈ તમારા તો ત્રણ હાથ છે, તો ખરેખર તો આપણે કહે કે એ મારા ક્યાં ત્રણ, મારા તો બે છે. આપણે આ ભલે પોઝિટિવ બોલે પણ નેગેટિવમાં બોલે, તેની જગ્યાએ તમારે શું કરવાનું ખબર છે? તમારે શું એવું જ બોલવાનું, એટલું જ બોલવાનું પોઝિટિવ. જે સિનારીઓ તમારી સામે મૂકવામાં આવે એ સિનારીઓને તમારે કન્વર્ટ પોઝિટિવમાં કરવાનું. તો તમારે શું કહેવાનું? ત્રણ હાથ એ બે હાથ કરતા તો હારા જ ને. ભલે ત્રણ હાથ છે પણ ત્રણ હાથ એ બે હાથ કરતા તો સારા જ. એટલે કે તમે એ જ નેગેટિવ વસ્તુને પોઝિટિવમાં મૂકી રહ્યા છો. એ જ રીતે આપણા જીવનની અંદર સડન ચેન્જીસ આવતા હોય છે, અને જ્યારે એ સડન ચેન્જીસ આવતા હોય છે ત્યારે આપણે આપણું રિએક્શન જે છે ને, આપણી એક્સપેક્ટેશન જે છે, આ એક્સપેક્ટેશન વધારે મજબૂત કરી દીધી હોય છે, અને એ એક્સપેક્ટેશન એ જ દુઃખનું મૂળ કારણ છે. તો આપણે શું કરવું પડે? વી નીડ ટુ અન્ડરસ્ટેન્ડ ધ ટેન્ડન્સી ઓફ માઇન્ડ.